कोई फूल धूप की पत्तियों में हरे रिबन से बंधा हुआ। कोई फूल धूप की पत्तियों में हरे रिबन से बंधा हुआ। वो गज़ल का लहजा नया नया, न कहा हुआ न सुना हुआ। मारू नाम फकीर रफीक शाह महबूब शाह। एक बार फरीथी आपनी समक्ष हाजर छूँ। ગુજરાતીમાં મેં એક કવિતા લખી છે જેનું શીર્ષક છે નળ। એકવાર ફરીથી જેનું શીર્ષક છે નળ। ગામના પાદરમાં એક નળ છે, ગામના પાદરમાં એક નળ છે। નળમાંથી જળ આવે તો નળની સંજ્ઞા સાચી ઠરે। નળમાંથી જળ આવે તો નળની સંજ્ઞા સાચી ઠરે। નળમાંથી જળ હમણાં જ સરી પડશે, નળમાંથી જળ હમણાં જ સરી પડશે તેવું પ્રતીત થાય છે, તેવું પ્રતીત થાય છે। પણ લાગે છે કે નળમાં જળ બરફની જેમ જામી ગયું છે, પણ લાગે છે કે નળમાં જળ બરફની જેમ જામી ગયું છે। નળની સામે ઘર કેરી નારી મીટ માંડીને બેઠી છે, નળની સામે ઘર કેરી નારી મીટ માંડીને બેઠી છે। નળમાંથી જળ આજે નહીં તો કાલે જળ આવશે, કાલે નહીં તો 2 દિવસ પછી પણ જળ આવશે। નળમાંથી આજે નહીં તો કાલે જળ આવશે, કાલે નહીં તો 2 દિવસ પછી પણ જળ આવશે। ઘર કેરી નારી બોલી ઉઠી, ઘર કેરી નારી બોલી ઉઠી, મારામાં હિંમત છે તપસ્યા કરવાની, મારામાં હિંમત છે તપસ્યા કરવાની। જોવાનું તો એ છે, જોવાનું તો એ છે કે તમે કેટલી પીડા આપી શકો, કે તમે કેટલી પીડા આપશો। એવા તો ઘણા નળ જોયા છે, એવા તો ઘણા નળ જોયા છે કે જેમાંથી સબો રોજ યાને રાત્રિ અને દિવસ જળ વહે છે। એવા તો ઘણા નળ જોયા છે કે જેમાંથી સબો રોજ જળ વહે છે। પણ દુઃખની વાત એ છે કે, પણ દુઃખની વાત એ છે કે સબો રોજ વહેતા નળ અમારા ગામના પાદરમાં નથી, સબો રોજ વહેતા નળ અમારા ગામના પાદરમાં નથી। આશાવાદી થઈને વિચારું, આશાવાદી થઈને વિચારું, જળ વગરના નળ મળ્યા, જળ વગરના નળ મળ્યા, એમાં પણ દોષ ક્યાંક ક્યાંક મારું છે, એમાં પણ દોષ ક્યાંક ક્યાંક મારું છે। જો આ કવિતા તમને પસંદ આવે તો તેને ખૂબ ખૂબ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો। અસ્તુત।